ફિકર આપનીમાં હવે વાત મધ્યપ્રદેશની કરીશું કે જ્યાં કફ સિરપથી બાળકોના મોત બાદ હજુ પણ તેનો સિલસિલો અટકતો નથી. દેખાઈ રહ્યું કેમ કે છિંદવાડા પછી હવે બેતુલમાં પણ 2 બાળકોએ જીવ ગુમાવતા મોતનો આંકડો 16 પર પહોંચી ગયો. મધ્યપ્રદેશના છિંદવાડા જિલ્લામાં કફની સારવાર માટે આપવામાં આવેલી કોલ્ડ્રીફ કફ સિરપે 14 નાના બાળકોના જીવ લઈ લીધા છે અને હવે પડોશી બેતુલ જિલ્લામાં પણ આ જ કહેર ફરી વળ્યો છે. અહીં ડોક્ટર પ્રવીણ સોની દ્વારા સારવાર કરાવતા 2 બાળકો કિડની ફેલ્યોરથી મૃત્યુ પામ્યા, જેનાથી માતા પિતાઓમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. આ નાના બાળકો જેમને માતા પિતાએ માત્ર કફની તકલીફ માટે આ દવા આપી હતી, પરંતુ આ નિર્દોષ બાળકો તેમણે કાયમ માટે ગુમાવી દીધા. આ દુઃખદ કાંડની તપાસ માટે છિંદવાડા એડીએમ ધીરેન્દ્રસિંહે વિશેષ તપાસ ટીમ એટલે કે એસઆઈટીની રચના કરી છે, જે તમિલનાડુ જઈને સિરપની સપ્લાય ચેન અને ઉત્પાદન પ્રક્રિયાની તપાસ કરશે. બીજી તરફ મધ્યપ્રદેશના મુખ્યમંત્રી અને ઉપમુખ્યમંત્રીએ આ ઘટનામાં કડક કાર્યવાહીની ખાતરી આપી છે. जैसी रिपोर्ट आई तो पूरे मध्य प्रदेश में उसको बैन किया गया है. ड्रग महकमे को पूरी तरह से सक्रिय कर दिया गया है कि कहीं भी इस प्रकार की दवाई कोई भी मेडिकल शॉप से वितरित न होने पाए. जिस डॉक्टर ने प्रिस्क्रिप्शन लिखा था उसके खिलाफ एफआईआर होके उनकी गिरफ्तारी हो गई है और उस फैक्ट्री के खिलाफ भी एफआईआर हो गई है और सेंट्रल ड्रग कंट्रोल ऑर्गेनाइजेशन जो होता है CDSCO उसने भी गंभीरता से संज्ञान लेते हुए और कौन सी कानूनी कार्रवाई उस तमिलनाडु की फैक्ट्री के खिलाफ हो सकती है वो कार्रवाई आगे बढ़ रही है. कुल मिला के बहुत ही दुखद घटना हुई है. જબલપુરમાં કટારિયા ફાર્માસ્યુટિકલ્સના વિતરકના વેરહાઉસની સીલ કરી દેવામાં આવ્યું છે અને આખા સ્ટોકને જપ્ત કરીને નમૂનાઓ તપાસ માટે મોકલાયા છે. આ પહેલા સિરપ સબસ્ટાન્ડર્ડ હોવાનું રિપોર્ટમાં બહાર આવ્યું હતું. ત્યારબાદ કાર્યવાહી તેજ કરીને દવાની જપ્તી પણ કરવામાં આવી હતી. તમિલનાડુ સરકારના રિપોર્ટ બાદ ગઈકાલે મધ્યપ્રદેશ સરકારે પણ કોલ્ડ્રિંક કફ સિરપ પર પ્રતિબંધ મૂક્યો હતો. ઉલ્લેખનીય છે કે આ કફ સિરપમાં કિડની માટે નુકસાનકારક DEGનું પ્રમાણ 48.6% મળી આવ્યું હતું અને તેને કારણે જ મધ્યપ્રદેશના છિંદવાડામાં બાળકોના મોત નીપજ્યા હતા. ત્યારે બાળકોને આ કફ સિરપ લખાવનાર ડોક્ટર પ્રવીણ સોનીની પણ ગઈકાલે અડધી રાત્રે છિંદવાડાના રાજપાલ ચોકમાંથી ધરપકડ કરવામાં આવી હતી.